કેટલાક લોકોને શરદી ઉધરસ અને કફ એ આ સમય દરમિયાન થતો હશે, પણ જો સામાન્ય નિયમો છે એને તમે જીવનમાં થોડાક ફોલો કરી લો અને ઘરની અંદર રહેલી વસ્તુ છે જો એનો નિયમિત તમે ઉપયોગ કરો તો જેની તાસીર પ્રમાણે ઉપયોગ કરશો તો તમને બધાને ઘરમાં ક્યારેય વાયરલ ઇન્ફેક્શન એટલે કે શરદી ઉધરસ અને તાવ એ નહીં થાય, 100% ફાયદો થશે. આપણે કરતા એટલે નથી કે આપણને ખ્યાલ હોતો નથી કે શું વસ્તુ છે અને કઈ રીતે કરવી. તો સામાન્ય રીતે આપણે એક વાત કરીએ તો દૂધને ઉકાળી નાખવાનું છે અને એની અંદર દૂધની અંદર સૂંઠનો પાવડર નાખી અને સવાર સાંજ 2 ટાઈમ એક રકાબી તમારે ઘરમાં પીવાનો છે. જે પણ વ્યક્તિ હોય એને શરદી ઉધરસ થવાની તૈયારી હોય અથવા તો એવું લાગતું હોય કે હવે થશે તેવા લોકો માટે આ ઉપયોગ છે. આનાથી તમને બીજો ફાયદો એ થશે કે સૂંઠ અને દૂધ જો તમે ઉકાળી અને રાત્રે સૂતી વખતે પીશો તો તમને કમરની અંદર દુખાવો થતો હશે, ગોઠણીની અંદર દુખાવો થતો હશે કે હાડકાને લગતા કોઈ પણ દુખાવા થતા હશે ને તો તેમાં પણ રાહત મળશે અને ગળું, કફ, શરદી, ઉધરસ એમાં પણ રાહત મળશે. એટલે કહેવાય કે એક બાણ અને 2 શિકાર એવી આ વસ્તુ છે. તો આ એક નુસ્ખો ખૂબ ફાયદો થશે. બીજો એક નુસ્ખો છે એ છે અરડુસી. મિત્રો, આયુર્વેદની અંદર અરડુસીને એટલી મહાન દેખાડવામાં આવી છે કે કોઈ આપણે કલ્પના ન કરી શકીએ. ચરક સંહિતા છે, અષ્ટાવક્ર ચક્ર છે કે અન્ય કોઈ આયુર્વેદ પુસ્તક લઈ લો, એની અંદર તમે અરડુસી વિશે જ્યારે વાંચવાનું ચાલુ કરશો તો આપણને એમ થઈ જાય કે ઓહો, આના એટલા બધા ફાયદા છે. અરડુસી પહેલાં તો એક લોકવાયકા છે કે અરડુસી ગરમ પડે, પણ એ તદ્દન ખોટી વાત છે. આયુર્વેદની અંદર એવું કહેવામાં આવ્યું છે અરડુસી છે એકદમ ઠંડી છે. જો નાનું બાળક હોય અને તમે એને જો દવા પાશો તો એને હાર્ડ અસર પણ થશે અને લીવરની અંદર પણ દવા વધારે નુકસાન કરે છે. પણ અરડુસી એક એવી વસ્તુ છે કે નાનું બાળક હોય અને જો એને શરદી ઉધરસ થઈ ગયા હોય એના 2 થી 3 પાન ગમે ત્યાંથી ગોતી લો, વાટી નાખો, વાટી અને એનો રસ અડધી ચમચી જેટલો તમારા બાળકને પાઈ દો, સવાર સાંજ 2 ટાઈમ પાવ એટલે બાળકને 110% રાહત મળશે અને ધીમે ધીમે એને બધો જ કફ નીકળવા મળશે. મોટા હોય તો 4 થી 5 ચમચી જેટલી અરડુસીનો રસ સવાર સાંજ પીવાથી ગમે એવી શરદી હશે, તાવ આવવાનો હશે અને ઉધરસ હશે એમાં 100% રાહત મળશે. સાથે સાથે મરી, લવિંગ અને ગોળ અને લીંબુ આ ચારેયને મિક્સ કરી અને એનો ઉકાળો જો તમે પીશો તો પણ તમને ખૂબ ફાયદો થશે. ખાસ કરીને મરી અને તજ એને ઉકાળી પહેલાં લેવાના છે, ઠરી જાય પછી એમાં ગોળ અને લીંબુ એડ કરવાના છે. આ ઉકાળો તમે પીશો તો પણ તમને શરદી ઉધરસ કે કફ એમાં રાહત મળશે. આવા મિત્રો ઘણા નુસ્ખા હોય છે. એમાંનો એક નુસ્ખો છે દૂધ સાથે તમે હળદરને નાખી અને એમાં તમને સ્વાદ માટે થોડો ગોળ નાખશો તો પણ તમને ખૂબ ફાયદો થશે. મિત્રો, ગોળ છે એ શરદી ઉધરસમાં ખૂબ ઉપયોગ આવે એવી વસ્તુ છે, કારણ કે ગોળ એની અંદર એટલા કેલ્શિયમ અને રોગ પ્રતિકારક શક્તિ વધારે એવા અંદર રહેલા વિટામિનો છે, તમને ખૂબ જ ફાયદો થશે. અને એક વસ્તુ તો ખાસ ખૂબ ઉપયોગી છે એવી તમને હું વાત કરું તો ટૂંક જ સમયમાં એટલે કે થોડાક સમયની અંદર એને રાષ્ટ્રીય વનસ્પતિ તરીકેનું બિરુદ મળવાનું છે. એવી વાત કરીએ તો ગળો છે. જો ગળો છે એ લીમડાનો ગળો હોય છે, બાવળનો ગળો હોય છે કે અન્ય કોઈ ગળો હોય છે, લાંબી વડવાઈ જેવી સળીઓ હોય છે, એને ગળો કહેવામાં આવે છે. આ ગળાનો લીમડાનો ગળો છે એ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ગળો કહેવામાં આવેલો છે. લીમડાના ગળોનો ઉકાળો સવાર સાંજ 2 ટાઈમ તમે અડધો કપ પીશો તો પણ તમને ગમે એવો તાવ આવતો હશે, શરદી થઈ છે કે ઉધરસ આવતી હશે એમાં તમને ખૂબ રાહત મળશે. આવા સામાન્ય નાના નુસ્ખા છે પણ તમને ખૂબ ફાયદો થશે. પછી આપણે એક વાત કરીએ તો એ પણ એટલો જ ઉપયોગી નુસ્ખો છે અને ખૂબ અસરકારક અને કારગર નીવડે એવો નુસ્ખો છે. એ નુસ્ખાની વાત કરીએ તો અજમાને આપણે શેકી નાખવાના છે. શેકેલા અજમા રાત્રે સૂતા પહેલાં
1 ચમચી અજમા અને 1 ચમચી જેટલો ગોળ ચાવીને ખાઈ જવાના છે. ખાધા પછી એની માટે સતપ જેવું પાણી અડધો ગ્લાસ જેટલું જો તમે પી લો તો તમારો શરીરની અંદર ગમે એવો કફ જામી ગયેલો છે એ 1 થી 2 દિવસની અંદર તમને પણ કલ્પના નહીં કરી હોય એનાથી પણ વધારે સારું રિઝલ્ટ આપી અને સર્વ કફ ગાયબ કરી દેશે. મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વધારેથી વધારે લોકોને શેર કરજો અને ચેનલની અંદર જે પણ લોકો નવા છે તે સબસ્ક્રાઈબ કરી દેજો, એક લાઇક આપજો અને જો તમે આવા નુસ્ખા કાંઈ જાણતા હોય તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. અમે આવતા વિડીયોની અંદર એ તમારો નુસ્ખો પબ્લિક પાસે રિલીઝ કરીશું. થેન્ક યુ વેરી મચ. ઘરેલું ઉપચારમાં જોડાવા બદલ આપ સૌનો આભાર.